હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અભિયંતા એકેડમી. આજે આપણે આરસીસીની અંદર પહેલા લેક્ચર તરફ આગળ વધીએ. હવે આરસીસીમાં ડિઝાઇન અને એનાલિસિસ બે બહુ મહત્વની વસ્તુ છે. કેવી રીતના સમજીએ? એક છે આરસીસીની અંદર એનાલિસિસ પોર્શન અને એક છે ડિઝાઇન પોર્શન. હવે એનાલિસિસ પોર્શન જે છે એ આપણે સ્ટ્રક્ચર એનાલિસિસમાં અને એસઓએમાં સ્ટ્રેન્થ ઓફ મટીરિયલવાળા પોર્શનમાં ડિટેલમાં ભણી ગયા. પણ આ બેને કનેક્ટ કેવી રીતે કરવા એ સમજીએ. હવે એનાલિસિસ કરવા માટે આપણે સૌથી પ્રથમ તો શું જોઈએ? એક ડાયમેન્શન જોઈએ અને બીજું જોઈએ લોડ. હવે કોઈ પણ વસ્તુનું એનાલિસિસ આપણને શું આપે? સ્ટ્રક્ચરલ બિહેવિયર આપે. એટલે એનાલિસિસ કરવા માટે આપણે ડાયમેન્શન અને લોડ જો મળી જાય તો એના ઉપરથી આપણે શિયર ફોર્સ, બેન્ડિંગ મોમેન્ટ, રિએક્શન, ટોર્શન આ દરેક વસ્તુ ગોતતા હોઈએ અને આના ઉપરથી આપણને ખબર પડશે કે સ્ટ્રક્ચરનું બિહેવિયર કેવું થશે. જેમ કે સમજીએ, આ એક સિમ્પલી સપોર્ટેડ બીમ છે, પોઈન્ટ લોડ આવે છે, તમને અહીંયા દુખવાનું ચાલુ થયું એટલે શું થયું કે લોડ અહીંયા લાગ્યો તો એનું ડિફ્લેક્શન કંઈક આવું થશે. તો આ ડિફ્લેક્શન ઉપરથી, આ લોડની વેલ્યુ ઉપરથી, ડેડ લોડ ઉપરથી આપણને કંઈક રિએક્શન મળશે, બેન્ડિંગ મોમેન્ટ મળશે, ડિફ્લેક્શન મળશે. એ દરેક વસ્તુ આપણને શેના ઉપરથી મળશે? એનાલિસિસવાળા પોર્શન ઉપરથી. હવે આ એનાલિસિસવાળા પોર્શન ઉપરથી આપણને જે વેલ્યુ મળી એ વેલ્યુને રજિસ્ટ કરવા માટે જે મેમ્બર ડિઝાઇન કરીએ આપણે સ્ટ્રક્ચરમાં, એ પોર્શન શેમાં આવશે? ડિઝાઇન પોર્શનમાં આવશે. હવે એના માટે શું થશે? આને રજિસ્ટ કરવા માટે આપણને કંઈક મેમ્બર સાઇઝ જોશે. આગળ ડિટેલમાં સમજશું કે મેમ્બર સાઇઝ નક્કી કેવી રીતે કરવાની. અહીંયા આપણે શું કરતા હતા? ડાયમેન્શન અથવા મેમ્બર સાઇઝ આપણે એઝ્યુમ કરતા હતા અને લોડ આપણી પાસે હોય કોડના ક્રાઇટેરિયા ઉપરથી, એના ઉપરથી એનાલિસિસ કરતા હતા. આ કન્ડિશનમાં શું થશે? મેમ્બર સાઇઝ આપણને આ વેલ્યુને રજિસ્ટ કરવા માટે મેમ્બર સાઇઝ ફાઇનલ થશે. મેમ્બર સાઇઝ ફાઇનલ થશે એના ઉપરથી આરસીસી છે એટલે આપણે કંઈક સ્ટીલ આપવું પડશે. તો સ્ટીલ આપશું. હવે સ્ટીલ કેટલું આપવું, કઈ કન્ડિશનમાં આપવું, કેવી રીતે ડિટેલિંગ કરવું, એના માટે આપણને આઈએસ કોડમાં ક્રાઇટેરિયા આપેલા છે કે કેવી રીતે આપેલા. લોડ, તો લોડ આપણને શેના ઉપરથી મળશે? આઈએસ 875 આપેલો છે, 1 થી 5 પાર્ટ. પહેલામાં ડેડ લોડ છે, બીજામાં લાઈવ લોડના ક્રાઇટેરિયા છે, ત્રીજામાં અર્થક્વેક ને વિન્ડ લોડના છે. એવી રીતના 5 કોડના ક્રાઇટેરિયા, 5 કોડમાં લોડના ક્રાઇટેરિયા આપેલા છે. અને પાંચમું છે લોડ કોમ્બિનેશનનું છે. સમજીએ આગળ કે શું છે. પછી મેમ્બર સાઇઝ આપણે એઝ્યુમ કરેલી હશે, એ મેમ્બર સાઇઝ રજિસ્ટ કરવા માટે ઓકે છે કે નહીં ખબર પડશે. અને મેમ્બર સાઇઝ ઉપરથી સ્ટીલ નક્કી કરશું કે સ્ટીલ કેટલું પ્રોવાઈડ કરવું આરસીસીમાં. હવે આ સ્ટીલ જો મેમ્બર સાઇઝ આપણી મોટી થઈ જશે, કોઈ મેમ્બર સાઇઝ આપણે સેમ લોડિંગ માટે મોટી આપશું તો એની અંદર સ્ટીલ કંઈક ઓછું આવશે. હવે એ જ જગ્યાએ મેમ્બરની સાઇઝ નાની આપશું સેમ લોડિંગ માટે તો કંઈક સ્ટીલ અંદર આપણે એરિયા ઓફ સ્ટીલ આપશું, એ કંઈક વધી જશે. હવે વધારે તો કેટલું વધારે આપવું ને ઓછું તો કેટલું ઓછું આપવું, એ ક્રાઇટેરિયા બહુ અગત્યનો છે. શું કામ? હવે જો મેમ્બર સાઇઝ નાની હશે, તમે બહુ બધું સ્ટીલ આપી દીધું અંદર, તો વધારે પડતું સ્ટીલ આપી દેશો તો શું થશે? એની સ્ટીલની ટેન્શન કેપેસિટી બહુ સારી હશે, જ્યારે કોન્ક્રીટની કમ્પ્રેશન કેપેસિટી જાજી હશે. એના બે ખરાબ પરિણામ આવે. એક કે બે સળિયા વચ્ચેનું સ્પેસિંગ બહુ ઘટી જશે તો અંદર કોન્ક્રીટ ફિલ નહીં થઈ શકે, તો કમ્પ્રેસિવ સ્ટ્રેન્થ આપણને ઓછી મળશે એ લોકેશન ઉપરથી. બીજું, ત્યાંથી સ્ટીલ છૂટું થઈ જવાની પોસિબિલિટી છે. તો સ્ટીલ અને કોન્ક્રીટ જો એકબીજાની બોન્ડ ના રહીએ અને અલગ થઈ જાય એવી જો કન્ડિશન આવે તો શું થાય કે આપણે જેનું લિનિયર એનાલિસિસ અથવા લિનિયરલી આપણે જેને ગણીએ છીએ એવું આપણને બિહેવિયર નહીં મળે, બે છૂટું થઈ જશે. તો એવું ના બને એટલા માટે શું આપણને કોડની અંદર મેમ્બર સાઇઝ ઉપરથી મિનિમમ સ્ટીલ કેટલું આપવાનું, મેક્સિમમ કેટલું આપવાનું. એટલે કે જો બેન્ડિંગ મોમેન્ટ અને શિયર ફોર્સ ઉપરથી આપણે જે સ્ટીલ આપીએ છીએ એ જો મિનિમમ કરતાં ઓછું થતું હોય તો મેમ્બર સાઇઝ ઉપર જે મિનિમમ સ્ટીલ આવે એટલું તો આપવું જ પડશે. પણ જો કોઈ જગ્યાએ લોડ વધારે આવતો હોય તો મેક્સિમમ સ્ટીલ કેટલું આપવાનું એનો પણ ક્રાઇટેરિયા આપે છે. જો મેક્સિમમ એના કરતાં સ્ટીલ વધી જતું હોય તો ફરજિયાત મેમ્બર સાઇઝ આપણે એઝ્યુમ કર્યું એને શું કરવી પડશે? મોટી કરવી પડશે. એ હું આગળ ડિઝાઇન સેક્શનમાં તમને ડિટેલમાં સમજાવીશ. હવે જ્યારે આપણાથી સ્ટીલ ફાઇનલ થઈ ગયું કે કેટલું સ્ટીલ આપવું છે મેક્સિમમ મિનિમમ પ્રમાણે અથવા લોડ ક્રાઇટેરિયા પ્રમાણે, એ ફાઇનલ થઈ ગયું, પછી છેલ્લું સ્ટેપ શું આવે? ડિટેલ ડ્રોઈંગ બનાવવાના અથવા સ્ટ્રક્ચરની અંદર ડિટેલિંગ કરવાનું કે મારું એરિયા ઓફ સ્ટીલ આટલું આવ્યું તો માન કે સિમ્પલી સપોર્ટેડ બીમ હોય તો મારે બોટમમાં સ્ટીલ આપવું પડશે. કન્ટિન્યુઅસ બીમ હશે તો શું થશે? બોટમમાં તો સ્ટીલ આવશે પણ સાથે કન્ટિન્યુઅસ સ્પાન ઉપર ટોપમાં પણ આવશે. એ પણ હું તમને ડિટેલમાં સમજાવીશ કે એનાલિસિસ પોર્શનને સ્ટ્રક્ચર ડિટેલિંગ સાથે કેવી રીતના ઇન્ટરલિંક કરવું એ. તો આ જે આપણો આટલો પોર્શન છે એનાલિસિસ અને ડિઝાઇનનો, એની અંદર આખી આરસીસીની દુનિયા છે કે આની અંદર આખું આરસીસી આવી જાય છે. પણ એનાલિસિસ વાળું જે પોર્શન છે એમાં કોઈ ડિઝાઇન ફિલોસોફી નથી કે તમે કોઈ પણ રીતના ડિઝાઇન કરો એની અંદર આપણે જે ઇક્વેશન છે મોમેન્ટ ગોતવાના, શિયર ગોતવાના, એને કોઈ ચેન્જ નથી થવાના.
પણ ડિઝાઇનની અંદર 3 ફિલોસોફી છે. સમજીએ કઈ કઈ છે. એક વર્કિંગ સ્ટ્રેસ મેથડ, લિમિટ સ્ટેટ મેથડ અને અલ્ટિમેટ મેથડ. નોર્મલી આપણે વર્કિંગ સ્ટ્રેસ અને લિમિટ સ્ટેટ જ ડિટેલમાં ભણશું, અલ્ટિમેટ સ્ટ્રેન્થ નહીં ભણીએ. પણ શું કામ આગળ તમને જણાવું. એક સિમ્પલ એક્ઝામ્પલ સમજીએ કે તમારી પાસે કોઈ ગાડી નહોતી, પપ્પાએ ક્યાંકથી જૂની ગાડી પરચેસ કરી. હવે તમે જ્યારે ઘરે આવ્યા, બહાર ભણતા હશો, ઘરે આવ્યા ત્યારે તમારે તમારી ગર્લફ્રેન્ડને લઈને ક્યાંક બહાર ફરવા જવું છે, એટલે પપ્પા પાસેથી તમે ગાડી લીધી. ત્યારે પપ્પાએ એવું કીધું કે તારે 60 કિલોમીટર જવાનું છે, તો ગાડીની એવરેજ આપણી 20 કિલોમીટર આપે છે લીટરે. તો એ કન્ડિશનમાં તમે શું કરશો? આપણે એવરેજ 20 કિલોમીટર જે પપ્પાએ કીધી, પણ 3 લીટર પેટ્રોલ નહીં પુરાવીએ, કેમ કે કટ ટુ કટ 3 લીટર પેટ્રોલ પુરાવીને જાય ગર્લફ્રેન્ડ સાથે, અને ક્યાંક ગાડી આપણી ખરાબ થઈ અથવા પેટ્રોલ પૂરું થઈ ગયું, એવી કન્ડિશન આવે તો ગર્લફ્રેન્ડ આપણને કોઈ આબરૂ, નાક બધું કપાઈ જશે. તો એ કન્ડિશન ના આવે એટલે આપણે શું કરશું? કાંઈક ફેક્ટર ઓફ સેફ્ટી વધારાની વિચારી અને એઝ્યુમ કરશું કે એવરેજ આપણી 10ની જ આપે છે. પપ્પાએ ભલે 20ની કીધી, પણ એવરેજ મારી કારની 10 જ આપશે. તો હવે કેટલા લીટર પેટ્રોલ પુરાવવું પડશે? 6 લીટર પેટ્રોલ પુરાવવું પડશે. જ્યારે એકચ્યુઅલમાં આપણે જરૂર કેટલી છે? 3 લીટરની, અને તમે પુરાવો છો કેટલું? 6 લીટર. કેટલું વધારે પુરાવ્યું? 3 લીટર. એ જે 3 લીટર વધારે પુરાવ્યું એ શું થયું? ફેક્ટર ઓફ સેફ્ટી, કે ગર્લફ્રેન્ડ સામે નાક ન તૂટે, આપણું નાક ન જાય એટલા માટે. હવે સેકન્ડ કન્ડિશન છે લિમિટ સ્ટેટ. ખાલી બેઝિક ક્રાઇટેરિયા સમજો શું છે, હું કેવી રીતે સમજાવવા માંગુ છું. ગાડીની એકચ્યુઅલ એવરેજ આપણી 20ની છે, પપ્પાએ કીધું એમ 3 લીટર પેટ્રોલની જરૂર છે, પણ હવે તમે ગર્લફ્રેન્ડ નહીં પણ ફ્રેન્ડ સાથે ફરવા જાઓ છો. ફ્રેન્ડ સાથે ફરવા જાઓ છો, કદાચ રસ્તામાં પેટ્રોલ પૂરું થઈ ગયું તો ફ્રેન્ડ્સ થોડીક મજાક મસ્તી કરશે, પણ ગાડીને ધક્કો મરાવશે, કાંઈક સર્વિસ આપશે આપણને ફ્રેન્ડ્સ. એટલે શું વિચાર્યું કે ચાલો ને 20ની કીધી, પણ આપણે 15ની એવરેજ કન્સિડર કરીએ. તો આપણે કેટલા લીટર પેટ્રોલ પુરાવવું પડશે? 4 લીટર. એકચ્યુઅલ કેટલા લીટરની જરૂર હતી? 3 લીટરની જ હતી, પણ 1 લીટર આપણે શું કર્યું? ફેક્ટર ઓફ સેફ્ટી વધારે ગણીને 1 લીટર પેટ્રોલ વધારે પુરાવ્યું. હવે ત્રીજી કન્ડિશનમાં એવું વિચારો કે તમે હવે પપ્પા સાથે જ ફરવા જાઓ છો. પપ્પાએ એવરેજ કેટલી કીધી છે? 20ની. હવે પપ્પાએ એવરેજ 20ની કીધી, પણ રસ્તામાં ટ્રાફિક નડ્યો, કોઈ પણ કન્ડિશન આવી, તો તમે મગજમાં એવું વિચારો કે ફેક્ટર ઓફ સેફ્ટી ગણીએ આપણે થોડી. તો પપ્પાએ ભલે 20ની કીધી, એવરેજ આપણે 18ની ગણીએ. તો કેટલા લીટર પેટ્રોલ પુરાવવું પડશે? એપ્રોક્સ 3.25 લીટર 3.5 લીટરની વચ્ચે તમારે પેટ્રોલ પુરાવવું પડશે. તો ફેક્ટર ઓફ સેફ્ટી તમે ઓછી કન્સિડર કરી. હવે આવું જ કંઈક આપણે મટીરિયલની પ્રોપર્ટીમાં કરીએ. હવે આરસીસી અને આરસીસીની અંદર શું આવશે? સ્ટીલ આવશે અને બીજું કોન્ક્રીટ આવશે. તો આ જે આપણો ગ્રાફ આવશે સ્ટ્રેસ વર્સિસ સ્ટ્રેનનો, બેમાંથી કોઈ પણ માટે એ કંઈક આવો થશે. હવે જ્યારે હું વર્કિંગ સ્ટ્રેસ મેથડથી, એટલે કે હું ગર્લફ્રેન્ડને લઈને અથવા તમે ગર્લફ્રેન્ડને લઈને ફરવા જાઓ છો, તો એ કન્ડિશનમાં આપણે શું કર્યું? આ કન્ડિશન અહીંયા યલ સુધી જ ગયા. મટીરિયલની પ્રોપર્ટી આટલી જ કન્સિડર કરી, મટીરિયલની સ્ટ્રેન્થ આટલી જ કન્સિડર કરી. એનો મતલબ શું થયો? કે જેમ લોડ વધશે એમ સ્ટ્રેસ વધશે, સ્ટ્રેસ વધશે એટલું ડિફોર્મેશન થશે, પાછું છોડ દઈશું, એની ઓરિજિનલ સ્ટેજમાં પાછું આવી જશે. એટલે કે જે ઓરિજિનલ સ્ટેજ હતું ત્યાં આવી ગયું પાછું. હવે તમારા મેમ્બરની આ લેવલે તૂટે છે, અહીંયા અલ્ટિમેટ થાય છે. એટલા માટે શું છે? તમે કન્સિડર તો આટલું જ કરો છો, પણ આટલી શું કરી? ફેક્ટર ઓફ સેફ્ટી કન્સિડર કરી. મટીરિયલની સ્ટ્રેન્થ આટલું છે, તમે આટલું વધારાનું પેટ્રોલ પુરાવો છો, પણ એ પેટ્રોલ તો યુઝ જ નથી થવાનું, એનો ડેડ યુઝ થશે, એમને પડ્યું રહેશે. હા, બીજી વાર જાશો ત્યારે યુઝ થશે, પણ એ ટ્રીપ માટે તો એ આપણું રોકાણ થઈ ગયું એટલું. તો વધારાનું 3 લીટર પેટ્રોલ પુરાવ્યું. સેકન્ડ કન્ડિશનમાં આપણે શું વિચારીએ છીએ કે ફ્રેન્ડ્સ જોડે થાય છે, કંઈક સર્વિસ આપશે, ધક્કો મરાવશે પેટ્રોલ પંપ સુધી, કંઈક બીજો રસ્તો કાઢશું, પેટ્રોલ પૂરો થઈ ગયું તો હવે આ કન્ડિશનની, યલ કન્ડિશનની બદલે હવે કંઈક આગળ સુધી જાય, અહીંયા સુધી જાય, ક્યાંક આ કન્ડિશન સુધી, કે થોડેક આગળ સુધી ગયા કે પેટ્રોલ પૂરું થઈ ગયું તો મને કંઈક સર્વિસ મળશે ફ્રેન્ડ્સ પાસેથી. તો આ કન્ડિશન સુધી, એટલે નોન લિનિયર કન્ડિશન સુધી જાય જ્યારે લિનિયરમાંથી, તો એ કન્ડિશનમાં તમારે ફેક્ટર ઓફ સેફ્ટી કેવી થઈ? ઘટી ગઈ. અલ્ટિમેટ અહીંયા સુધી હતું, તમે અહીંયા સુધી આવ્યા, તો હવે ફેક્ટર ઓફ સેફ્ટી કેટલી થઈ ગઈ? માત્ર આટલી થઈ ગઈ. તો કંઈક ફેક્ટર ઓફ સેફ્ટી ઓછી, એવું તમારું રોકાણ ઓછું થયું, 1 લીટર જ પેટ્રોલ વધારે પુરાવવું પડ્યું. જ્યારે તમે અલ્ટિમેટ સુધી, એટલે કે પપ્પા જ કહે છે કે આટલી આવે છે, ત્યાં સુધી તમે લઈ જાઓ છો, પપ્પા જોડે જ ફરવા જાઓ છો, તો અલ્ટિમેટ કરતાં થોડુંક જ તમે ફેર કરીને પેટ્રોલ પુરાવશો. એટલે કે મટીરિયલની સ્ટ્રેન્થ પૂરેપૂરી યુઝ થશે. મટીરિયલની સ્ટ્રેન્થ જેટલી છે એની પૂરેપૂરી યુઝ થાય એટલું આપણું સ્ટ્રક્ચર કેવું થાય? ઇકોનોમિકલ થાય, એટલું સસ્તું પડે. કેમ કે પ્રાઇમરી રોકાણ આપણું ઘટી ગયું, 3.25 લીટર જ પેટ્રોલ પુરાવવું પડશે. હવે આ મેથડની અંદર આપણે જો વિચારીએ તો અહીંયા વર્કિંગ સ્ટ્રેસમાં અહીંયા સુધી જ જતા હતા, તો આપણું કંઈક રોકાણ વધારે થતું હતું, સ્ટ્રક્ચર મોંઘું પડશે વર્કિંગ સ્ટ્રેસથી ડિઝાઇન કરશો તો. હજી આગળ ગયા લિમિટ સ્ટેટમાં,
તો હવે આટલું કોઈ વધારાની ફેક્ટર ઓફ સેફટી તમે કન્સિડર કરો છો તો આ સ્ટ્રક્ચર કંઈક આના કરતાં સસ્તું થશે. શું કામ? ઇકોનોમિકલ થશે. શું કામ? મટીરિયલની સ્ટ્રેન્થ વધારે કન્સિડર કરી, એવરેજ આપણે અહીંયા વધારે કન્સિડર કરી. હવે અહીંયાથી અહીંયા આવો તમે તો આમાં અલ્ટિમેટ સુધી જાઓ છો, ફેલિયર કન્ડિશનની બહુ નજીક પહોંચી ગયા છો. એ કન્ડિશન સુધી તો કન્સિડર કરતા હોય તો આપણું રોકાણ કંઈક એનાથી પણ ઓછું થશે, તો આ એનાથી એ સસ્તું થશે. પણ આ કન્ડિશન સુધી આપણે કોઈ દિવસ ડિઝાઇન કરતા નથી. આપણે હંમેશા કઈ કન્ડિશન સુધી ડિઝાઇન કરીએ છીએ? લિમિટ સ્ટેટ માટે. આપણા માટે ડિટેલમાં ભણવાનું એ લિમિટ સ્ટેટ છે, પણ વર્કિંગ સ્ટ્રેસના બેઝિક ક્રાઇટેરિયા ખબર હોવી જોઈએ. આપણે સૌથી પહેલાં ચાલુ કરશું વર્કિંગ સ્ટ્રેસથી, પણ પહેલાં લિમિટ સ્ટેટ અને વર્કિંગ સ્ટ્રેસ વચ્ચેનો ડિફરન્સ જાણી લઈએ. જે બેઝિક ડિફરન્સ છે શું છે સમજીએ. પહેલો ચાર્ટ છે વર્કિંગ સ્ટ્રેસ છે, બીજો છે લિમિટ સ્ટેટ છે. હવે શું થશે? કોઈ પણ વસ્તુ ડિઝાઇન કરવા માટે આપણે શું થશે? લોડ જોશે અને મટીરિયલની સ્ટ્રેન્થ જોશે. લોડ ખબર હશે કે આટલો લોડ આવે છે તો મટીરિયલ છે આટલું સ્ટ્રેન્થ લઈ શકશે, આટલો લોડ લઈ શકશે. એના ઉપરથી આપણને આઈડિયા આવશે કે કેટલું થશે. હવે આમાં ડિઝાઇન લોડ કેવી રીતે નક્કી કરવાનો? તો વર્કિંગ લોડ એટલે કે શું? જે લોડ આવે છે એને કંઈક આપણે ફેક્ટર ઓફ સેફટી વડે મલ્ટીપ્લાય કરશું, અથવા આને કહેવાશે લોડ ફેક્ટર. એટલે શું થયું? જે એકચ્યુઅલ લોડ આવે છે એના કરતાં લોડ કંઈક વધારે એઝ્યુમ કર્યો આપણે. બીજું સ્ટ્રેન્થ, મટીરિયલની સ્ટ્રેન્થ. હવે એના માટે FCK એટલે કે કોન્ક્રીટની સ્ટ્રેન્થ માટે M20 છે અથવા M25 છે. એ જે સ્ટ્રેન્થ છે એને હું કંઈક ફેક્ટર ઓફ સેફટી વડે ડિવાઈડ કરી દઉં. ફેક્ટર ઓફ સેફટી વડે ડિવાઈડ કરી દઉં તો જે ઓરિજિનલ સ્ટ્રેન્થ છે એના કરતાં આપણને સ્ટ્રેન્થ ઓછી કન્સિડર કરશું, અને જે લોડ આવે છે એના કરતાં લોડ વધારે કન્સિડર કરશું. એટલે બહુ વધારે સેફર સાઈડ વયા ગયા આપણે. તો વિચારીએ કે કોન્ક્રીટની અંદર આપણે ફેક્ટર ઓફ સેફટી કેટલી લેવાની? કેના માટે? વર્કિંગ સ્ટ્રેસ માટે. યાદ રાખજો, બહુ અગત્યનું છે. કોન્ક્રીટ માટે ફેક્ટર ઓફ સેફટી વર્કિંગ સ્ટ્રેસ માટે 3ની અને સ્ટીલની કેટલી? 1.78. ખાસ યાદ રાખજો, બહુ અગત્યની વસ્તુ છે એક્ઝામ માટે, આપણી GPSC માટે. હવે કોન્ક્રીટ માટે 3ની અને સ્ટીલ માટે 1.78% આપણે વધારાની કન્સિડર કરીએ છીએ. હવે લિમિટ સ્ટેટમાં જોઈએ તો શું છે? કેરેક્ટરિસ્ટિક સ્ટ્રેન્થ અને કેરેક્ટરિસ્ટિક લોડ. હવે આ બે શબ્દો શું છે એ પહેલાં સમજીએ કે લિમિટ સ્ટેટ મેથડમાં આપણે શું કરતું કે એવરેજ કંઈક વધારે કન્સિડર કરી, એટલે કે અહીંયા નોન લિનિયર પોર્શનમાં ગયા. નોન લિનિયર પોર્શનમાં જતા હોય તો લોડને આપણે કંઈક રસ્ટ કન્ડિશન કહી છે એના માટે કંઈક ડિઝાઇન કરશું. તો કેરેક્ટરિસ્ટિક લોડ માટેનું એક સિમ્પલ ડેફિનેશન છે, વાંચી લો. લોડ વિચ હેઝ 95% પ્રોબેબિલિટી ઓફ નોટ બીઇંગ એક્સિડ ઇન લાઈફસ્પાન ઓફ સ્ટ્રક્ચર. શું કહેવા માંગે છે કે આપણે લોકો જે લોડ એઝ્યુમ કરીએ છીએ અથવા કોડમાંથી જે લોડ લઈએ છીએ કે આટલો લોડ આપણા સ્ટ્રક્ચર ઉપર આવશે, એ જે લોડ આપણે એઝ્યુમ કર્યો એ 95% પોસિબિલિટી એવી જોવી જોઈએ કે એનાથી વધવો ના જોઈએ. ખાલી 5% જ એવું હોવું જોઈએ કે એનાથી એક્સિડ થાય તો ચાલે, પણ 95% પ્રોબેબિલિટી હોય કે એનાથી વધે નહીં. તો આ કન્ડિશન માટે જો લોડ આપણે વિચારીએ તો એને શું કહેવાય? કેરેક્ટરિસ્ટિક લોડ કહેવાય. હવે કેરેક્ટરિસ્ટિક સ્ટ્રેન્થ કંઈક એવું જ છે, પણ ઊંધો કાન પકડો છે કે મટીરિયલની સ્ટ્રેન્થ આપણે જે વિચારીએ છીએ અથવા આપણે જે લીધેલી છે ટેસ્ટિંગ કરીને, એ જે સ્ટ્રેન્થ આવશે, સ્ટ્રેન્થ બિલો વિચ નોટ મોર દેન 5% ઓફ રિઝલ્ટ આર એક્સિડ ટુ ફેલ. એટલે કે એ રિઝલ્ટ આપણે જે એઝ્યુમ કરી છે સ્ટ્રેન્થ એના કરતાં 5% જ ખરાબ હોવી જોઈએ કે ફેલિયર કન્ડિશન સુધી પહોંચે, બાકી આપણું ત્યાં સુધી ના જવી જોઈએ. તો લિમિટ સ્ટેટમાં બે શબ્દો આવ્યા, કેરેક્ટરિસ્ટિક સ્ટ્રેન્થ અને કેરેક્ટરિસ્ટિક લોડ. તો હવે એ કન્ડિશનમાં ડિઝાઇન લોડ શું લેશું? કેરેક્ટરિસ્ટિક લોડ ગુણ્યા ફેક્ટર ઓફ સેફટી. હવે ફેક્ટર ઓફ સેફટી આમાં ડાયરેક્ટ લઈ લેતા હતા, પણ આમાં કંઈક એ લોકોએ વધારે બુદ્ધિ વાપરી કે મટીરિયલ આપણે બચાવવું છે, ઇકોનોમિકલ કરવું છે. તો ડેડ લોડ, લાઈવ લોડ, અર્થક્વેક અથવા વિન્ડ લોડ, એના અલગ અલગ લોડ કોમ્બિનેશન બનાવ્યા અને એ લોડ કોમ્બિનેશનને અલગ અલગ ફેક્ટર વડે મલ્ટીપ્લાય કરાવ્યા. અને આપણે ડિટેલમાં સમજશું આગળ કે લોડ કોમ્બિનેશન કયા કયા છે, કઈ કઈ કન્ડિશનમાં છે. પણ યાદ રાખજો, અર્થક્વેક અને વિન્ડ બે એક સાથે મેક્સિમમ ના થાય. એટલે લોડ કોમ્બિનેશનમાં જ્યારે અર્થક્વેક લીધો હશે ત્યારે વિન્ડ નહીં લીધો હોય, વિન્ડ લીધો હશે ત્યારે અર્થક્વેક નહીં લીધો હોય. ખાલી બેઝિક યાદ રાખજો, ડિટેલમાં આગળ સમજાવીશ. તો આ ફેક્ટર ઓફ સેફટીને આપણે કંઈક આવી રીતના ડિટેલ એનાલિસિસ કરીને ફાઇનલ કર્યું. શેના માટે? લોડના ક્રાઇટેરિયા માટે. હવે આવ્યું સ્ટ્રેન્થ માટે, મટીરિયલની સ્ટ્રેન્થ માટે. તો આપણી જે કેરેક્ટરિસ્ટિક સ્ટ્રેન્થ છે એને શું કરીએ? ફેક્ટર ઓફ સેફટી વડે ડિવાઈડ કરી દઈએ છીએ. તો લિમિટ સ્ટેટમાં, વર્કિંગ સ્ટેટમાં આપણું ફેક્ટર ઓફ સેફટી કોન્ક્રીટ માટે 3 હતું, સ્ટીલ માટે 1.78 હતું.
તો એવી જ રીતના આપણી પાસે ફેક્ટર ઓફ સેફટી લિમિટ સ્ટેટમાં કંઈક કોન્ક્રીટ અને સ્ટીલ માટે અલગ અલગ મળશે. તો એ અલગ અલગ જે મળશે એના બે ક્રાઇટેરિયા છે લિમિટ સ્ટેટના, એક સ્ટ્રેન્થ અને એક છે સર્વિસિબિલિટી. શું કામ? સ્ટ્રેન્થ તો આપણે લેવી જ પડશે મટીરિયલની, જે કન્સિડર કરીએ એના કરતાં ઓછી અથવા કંઈક મલ્ટીપ્લાય કરાવવી પડશે. પણ આપણને અહીંયા શું હતું, ફ્રેન્ડ્સ જોડે ફરવા જતા હતા, કંઈક સર્વિસ મળશે એટલે કે નોન લિનિયર કન્ડિશનમાં ગયા. નોન લિનિયર કન્ડિશનમાં જાશું તો સર્વિસિબિલિટી ક્રાઇટેરિયા જોવા પડશે. કયા કયા હું તમને ડિટેલમાં લિમિટ સ્ટેટ ભણશું ત્યારે સમજાવીશ. પણ સર્વિસિબલ ક્રાઇટેરિયા શું થશે કે સર્વિસિબલ ક્રાઇટેરિયામાં તમારે કોઈ ફેક્ટર લેવાની જરૂર નથી. જે ઓરિજિનલ લોડ આવે છે એના માટે જ ચેક કરવાની. કેમ કે તમને વિશ્વાસ છે કે તમે 3 ફ્રેન્ડ્સ લઈને ગયા છો, 3 ધક્કો મરાવશે કાઢીને અથવા 3 જણા પૂરેપૂરી હેલ્પ કરશે. જ્યારે ગર્લફ્રેન્ડ હશે ત્યારે એ વસ્તુ પોસિબલ નથી, એ તો ગાડીમાં બેસશે. તો એ કન્ડિશનમાં આપણે શું કરતા હતા, ફેક્ટર ઓફ સેફટી કંઈક વધારે લેતા હતા. હવે જ્યારે ફેક્ટર ઓફ સેફટી સ્ટ્રેન્થ માટે વિચારીએ ત્યારે કોન્ક્રીટની 1.5, સર્વિસિબિલિટીમાં તો 1 જ રાખવાની જે ઓરિજિનલ આવે છે. જ્યારે સ્ટ્રેન્થ 1.5 સ્ટીલ માટે અને સર્વિસિબિલિટી માટે સ્ટીલ 1. આ ખાસ યાદ રાખજો, એક આ વેલ્યુ, એક આ વેલ્યુ અને એક આ વેલ્યુ, જે આપણે ડિટેલમાં આગળ ભણશું. બરાબર છે. હવે અહીંયા વાત છે સર્વિસિબિલિટી ઇઝ નોટ કન્સિડર. શું કામ? ગર્લફ્રેન્ડ કાંઈ હેલ્પ નહીં કરે, ગાડીમાં બેસશે, તો સર્વિસિબિલિટી ક્રાઇટેરિયા ભણવાની જરૂર નથી. શું કામ? સમજીએ ટેકનિકલી. હવે આ કન્ડિશન સુધી જ આપણે જઈએ છીએ વર્કિંગ સ્ટ્રેસમાં, આટલા સુધી જ. હવે આનાથી આગળ જાય તો ફેલિયર કન્ડિશન અથવા ડિફ્લેક્શન આવશે. બાકી તો લિનિયરમાં એવું છે કે લોડ આપ્યો હોય તો પાછો ઘટ્યો, ઓરિજિનલ કન્ડિશનમાં આવી જશે. તો ફેલિયર સુધી તો જવાના જ નથી. તો સર્વિસિબલ ક્રાઇટેરિયા ડિફ્લેક્શનના ને કોઈ આમાં ડિટેલમાં ભણવાની જરૂર જ નથી. શું કામ? કેમ કે એ કન્ડિશન સુધી તો જતા જ નથી આપણે, કે માઇનોર ક્રેક ડેવલપ થાય એ લેવલ સુધી એ નથી જતા આપણે. એને જ ફેલિયર કન્ડિશન ગણી લીધી છે આ કન્ડિશનમાં. તો શું થશે? સ્ટ્રેસ ઇઝ કન્સિડર્ડ અપ ટુ યીલ્ડ પોઈન્ટ, એટલે કે આ આપણો યીલ્ડ પોઈન્ટ છે. આપણે આટલી જ સ્ટ્રેન્થ કન્સિડર કરીએ છીએ, નોન લિનિયર સુધી તો જતા જ નથી. તો એ જ્યારે ના જતા હોય ત્યારે શું થાય? ડક્ટાઇલ કે બ્રિટલ બિહેવિયર આપણને મળે નહીં. કે એનું બિહેવિયર કેવું થશે? સ્ટીલ પહેલાં ફેલ થશે, કોન્ક્રીટ પહેલાં ફેલ થશે. આગળ આપણે 3 ટાઈપના સેક્શન ભણશું, બેલેન્સ, અંડર એન્ફોર્સમેન્ટ અને ઓવર એન્ફોર્સમેન્ટ. શું પહેલાં ફેલ થવું જોઈએ, શું પછી ફેલ થવું જોઈએ, તો આપણને ફેલિયર કન્ડિશન દેખાય, સડન ફેલિયર ના થાય, એવું ડિટેલમાં આગળ સમજાવીશ. પણ આ આપણને કોઈ ફેલિયર નહીં બતાવે અથવા તમે કોઈ એનાલિસિસ કરીને બિહેવિયર નહીં જાણી શકો કે એનું ડક્ટાઇલ ફેલિયર થશે કે બ્રિટલ ફેલિયર થશે. જ્યારે આ કન્ડિશનમાં શું થશે? આપણે નોન લિનિયર કન્સિડરમાં જાય છીએ, ફ્રેન્ડ હેલ્પ કરશે, સર્વિસ કાંઈક મળવાની છે, તો સર્વિસિબલ કન્ડિશનમાં ફેલ થવાની પોસિબિલિટી હોય તો આપણે શું કરશું? સર્વિસિબલ ક્રાઇટેરિયા ભણશું. સર્વિસિબલ ક્રાઇટેરિયા ભણશું તો એના ઉપરથી ખબર પડશે કે ડક્ટાઇલ બિહેવિયર ફેલિયર થશે કે કેવું બિહેવિયર થશે. બરાબર છે. હવે આ કન્ડિશનમાં ડઝ નોટ કન્સિડર મોડ ઓફ ફેલિયર. શું કામ? કેમ કે ડક્ટાઇલ ફેલિયર થશે કે બ્રિટલ ફેલિયર થશે ખબર જ નથી, તો એનું મોડ ઓફ ફેલિયર કેવું થશે આપણને ખબર જ નહીં પડે. જ્યારે આ કન્ડિશનમાં આપણને ખબર પડશે કે સ્ટ્રક્ચરનું ડક્ટાઇલ ફેલિયર થશે કે બ્રિટલ ફેલિયર થશે. આ બે બહુ અગત્યના છે અને આ પોઈન્ટ્સ અગત્યના છે. બીજું આને કેવી રીતે પૂછાઈ શકે કે નીચેનામાંથી વર્કિંગ સ્ટ્રેસ મેથડના કયા કયા સાચા પોઈન્ટ છે? 3 પોઈન્ટ સાચા હશે, 1 પોઈન્ટ આનો નાખી દીધો હશે. એવું પણ બની શકે લિમિટ સ્ટેટ માટે પૂછે, 3 આના હશે સાચા અને ચોથો એક ખોટો હશે. કયા કયા સાચા છે? પહેલો બીજો, બીજો ત્રીજો, પહેલો બીજો ત્રીજો, અથવા એક પણ નહીં. આવો કંઈક ઓપ્શન આવેલો હશે. પણ સમજેલા હશો, ટર્મિનોલોજી ફેરવીને આપેલી હશે તો પણ લખી શકશો. બીજું ડેફિનેશનમાં પૂછાય કેરેક્ટરિસ્ટિક લોડ અથવા કેરેક્ટરિસ્ટિક સ્ટ્રેન્થ, તો ડાયરેક્ટ આવડી જવું જોઈએ કે શું થશે? 95% પ્રોબેબિલિટી, જે લોડ એઝ્યુમ કર્યો છે એનાથી વધવો ના જોઈએ, અને જે સ્ટ્રેન્થ કન્સિડર કરી છે એનાથી ખરાબ સ્ટ્રેન્થ 5% કેસમાં જ આવી જોઈએ. સિમ્પલ વસ્તુ છે, યાદ રહી જશે. ફટાફટ એક્ઝામ પર્પઝથી મોસ્ટ આઈએમપી કયા કયા છે જોઈ લે. આ તો આપણે બેઝિક બિહેવિયર ભણ્યા કે બિહેવિયર ઉપરથી રજિસ્ટ કરવા માટે કેવી રીતના ડિઝાઇન થાય. 3 ફિલોસોફી, વર્કિંગ સ્ટેટ, લિમિટ સ્ટેટ અને અલ્ટિમેટ સ્ટેટ. સૌથી ઇકોનોમિકલ કઈ થશે? અલ્ટિમેટ સ્ટેટ. એનાથી મોંઘી લિમિટ સ્ટેટ અને એનાથી મોંઘી વર્કિંગ સ્ટેટ. શું કામ? ફેક્ટર ઓફ સેફટી વર્કિંગમાં મેક્સિમમ છે, આમાં કંઈક ઓછો છે ને આમાં એનાથી કંઈક ઓછું છે, એટલે કે આપણી જે રિઝર્વ કન્ડિશન હતી એ કંઈક ઓછી થઈ ગઈ. વર્કિંગ સ્ટ્રેસ મેથડમાં ડિઝાઇન લોડ ફાઇન્ડ કરવો તો શું કરવું પડે? વર્કિંગ લોડ ગુણ્યા ફેક્ટર ઓફ સેફટી અથવા લોડ ફેક્ટર. ડિઝાઇન સ્ટ્રેન્થમાં શું કરવું પડે? જે આપણી સ્ટ્રેન્થ કન્સિડર કરો છો એને ડિવાઈડ બાય ફેક્ટર ઓફ સેફટી કરવું પડે. કોન્ક્રીટ માટે વર્કિંગ સ્ટ્રેસમાં મોસ્ટ આઈએમપી કેટલી ફેક્ટર ઓફ સેફટી? 3. સ્ટીલમાં કેટલી? 1.78.